गुड मॉर्निंग विद्यार्थियों, कॉम्प्यूटर विषय धोरण 10। विद्यार्थियों, आपणे धोरण 10 में प्रेक्टिकल विषयनी माहिती मेळवी रह्या छे। चेप्टर नंबर 3 में आपणे अगाउना प्रेक्टिकल में भणी गया हता के इमेज टेगनी अलग अलग लिंक के इमेज टेग साथे वपराता अलग अलग एट्रीब्यूट विषे आपणे विद्यार्थियों माहिती मेळवी गया हता। बराबर, હવે આજે આપણે ઇમેજ ટેગ સાથે વપરાતું હોટસ્પોટ અને ઇમેજ મેપ આ બંને વસ્તુ વિશે માહિતી મેળવવાની છે। ચેપ્ટર નંબર 3 માં આપણે ઇમેજ અને તેની અલગ અલગ એટ્રીબ્યુટ, હાઇટ, વિથ, ઓલ્ટર, એક્સપ્રેસ, વી સ્પેસ વિશે માહિતીનો એક પ્રેક્ટિકલ મેળવ્યો હતો અગાઉના વિડીયોમાં। ત્યારબાદ હવે વિદ્યાર્થીઓ ચેપ્ટર નંબર 3 નો બીજો ટોપિક આવે છે હોટસ્પોટ, એના વિશે માહિતી મેળવીએ, એનો એક પ્રેક્ટિકલ લઈ લઈએ આપણે। હોટસ્પોટ એટલે શું કે એક જ વેબ પેજમાં નાના નાના ચિત્ર દર્શાવવા અને એ ચિત્ર પર તમે ક્લિક કરો એટલે નવું કોઈ HTML નું પેજ ખુલે, એની સાથે લિંક આપેલી હોય તો ચિત્ર પર તમે ક્લિક કરો અને પેજ ખુલે અને જે લિંક હોય એને આપણે શું કહીએ છીએ, હોટસ્પોટ। તો હું તમને પહેલાં એનું એક આઉટપુટ બતાવી દઉં છું કે જેના પરથી તમને ખ્યાલ આવે, પછી આપણે કોડિંગની માહિતી મેળવવાની છે। કોડિંગ સાથે સાથે લખતા પણ રહેજો। જો વિદ્યાર્થીઓ, આપણો પ્રશ્ન આ રીતે છે, ઇન્ટરનેટ એક્સપ્લોરરમાં આ રીતે મેં બે ચિત્ર મૂકેલા છે, બરાબર દેખાય છે દરેકને સ્ક્રીન ઉપર? ચિત્ર થોડુંક લાઇટ ડાર્ક આવે ચિંતા ના કરતા, સ્ક્રીન એ રીતે દેખાશે કારણ કે કોમ્પ્યુટરને મોનિટરમાંથી મોબાઈલ પર લઈએ છીએ એટલા માટે, બરાબર। અને ડિસ્ટન્સ પણ થોડુંક તમારી નજીકથી લીધેલું છે આ વિડીયોમાં કારણ કે તમને ક્લિયરલી કોડિંગ દેખાય, બરાબર। ને વચ્ચે વચ્ચે ક્યાંક કલર આછા દેખાય, ઘટ્ટા દેખાય, ચિત્ર થોડુંક ઝાંખું દેખાય તો વાંધો નહીં આવે, તમારા કોમ્પ્યુટરમાં સ્પષ્ટ દેખાશે જ જ્યારે તમે કોડિંગ કરશો ત્યારે। તમારે મેઇન કોડિંગથી મતલબ રાખવાનું છે કે ભાઈ કોડિંગ તમારે સ્પષ્ટ લખેલું હોવું જોઈએ, જે મેં લખાવ્યું છે એ રીતે જ, બરોબર છે। હવે જો અત્યારે હાલ તમને સ્ક્રીન ઉપર હાઇપરલિંક એવું લખેલું દેખાય છે, બ્લેક કલરના અક્ષરમાં મોટા કદમાં હાઇપરલિંક એવું લખેલું છે, એની નીચે મેં બે ચિત્ર મૂક્યા છે, કોયલા અને ત્યુલે। આ બે ચિત્ર વચ્ચે જગ્યા પણ તમને દેખાય છે, બરોબર। તો બે મેં બે ઇમેજ મૂક્યા એક જ પેજ ઉપર। હવે આ બંને ઇમેજ માટે વિદ્યાર્થીઓ, આ બંને ઇમેજ છે મારી પાસે, હવે આ બંને ઇમેજ માટે મેં ઇમેજ ટેગનો ઉપયોગ કર્યો છે, એના અલગ અલગ એટ્રીબ્યુટનો ઉપયોગ કર્યો છે। ઇમેજની નીચેના ભાગમાં તમે જોઈ શકો છો વિદ્યાર્થીઓ, ઇમેજની નીચેના ભાગમાં એક આડી લાઈન આવે છે, ઇમેજની નીચેના ભાગમાં એક આડી લાઈન આવે છે જે છે HR ટેગ। જો આખું વેબ પેજ ઢંકાઈ જાય એટલે તમારી આખી સ્ક્રીનમાં એ આડી લાઈન તમને જોવા મળે છે, જે આડી લાઈન દેખાય છે ને તમને વિદ્યાર્થીઓ, જે અમારું કર્સર ફરી રહ્યું છે એ આખી આડી લાઈન એ HR ટેગનો ઉપયોગ કરીને બનાવેલી છે। ત્યારબાદ વિદ્યાર્થીઓ એની નીચેના ભાગમાં જુઓ, નેક્સ્ટ લખેલું દેખાય છે તમને યલો કલરમાં, તો આ જે નેક્સ્ટ લખેલું છે ત્યાં પણ હાઇપરલિંક આપી છે, આ બે ચિત્ર ઉપર પણ મેં હાઇપરલિંક આપી છે। હવે હાઇપરલિંક આપી છે એવું મને કેવી રીતે ખબર પડે? તો જુઓ, તમે આ વેબ પેજના ખાલી ભાગમાં કર્સર ફેરવો છો, અત્યારે જો હું કર્સર ફેરવી રહી છું, બરાબર, તો વેબ પેજના ખાલી ભાગમાં તમે કર્સર ફેરવો છો તો એ એરો તરીકે બતાવે છે, તીરનું ચિહ્ન આવે છે, પણ જ્યારે તમે એને કોઈ ચિત્ર ઉપર લઈ જાઓ છો એટલે એનું ચિહ્ન બદલાઈ જાય છે, એનું ચિહ્ન હેન્ડ જેવું આવે છે, હેન્ડ જેવું ચિહ્ન આવે છે, હેન્ડ પોઇન્ટર પણ આપણે એને કહી શકાય, જેને હાઇપરલિંક ચિત્ર પણ કહી શકાય। હવે જો હું નેક્સ્ટ બટનની બહાર થોડુંક ઉપર લાવું છું તો કર્સર કેવું દેખાય છે તમને? એરો જેવું, પોઇન્ટર, બરાબર। હવે જ્યારે હું નેક્સ્ટ બટનની ઉપર લઈ જઈશ ને એટલે જો હેન્ડ જેવી સાઇન આવશે અને નીચે બોટમમાં કશુંક લખાઈને આવે છે કે એફ ડ્રાઈવ, JD ફોલ્ડર, સ્ટાન્ડર્ડ 10, એમાં HTML ફાઇલ, એવું એડ્રેસ લખાઈને આવે છે, એનો મતલબ કે તમારે આ હાઇપરલિંક આપેલી છે। તો હાઇપરલિંકનું આ નિશાન છે હેન્ડ સાઇનવાળું, ખ્યાલ આવશે? તો અહીંયા એક જ પેજ ઉપર મેં ત્રણ અલગ અલગ
બે અલગ ચિત્ર અને એક ટેક્સ્ટ મૂકી છે આ ત્રણે ઉપર મેં અલગ અલગ પેજની હાઇપરલિંક આપી છે આને શું કહેવાશે હોટસ્પોટ ચિત્ર પર હું ક્લિક કરું છું પહેલું મારું ચિત્ર છે કોયલા હવે જો એના પર ક્લિક કરું છું તો એક ફાઇલ ખુલી ગઈ જે મેં હાઇપરલિંકના લિંક માટે આપી દીધી ચેપ્ટર નંબર 1 નું છે આ પ્રેક્ટિકલ જો યાદ હોય તો હવે ચેપ્ટર 1 નું આ પ્રેક્ટિકલ છે એ મેં .html નામ આપીને સેવ કર્યું તો એ મારી ફાઇલ ખુલી ગઈ હવે અહીંયાથી હું બેક બટન પર ક્લિક કરીશ બેક બટન BACK બેક બટન ફરી કહી દઉં છું વિદ્યાર્થીઓ આ વિડીયો મોનિટરની સામેની સ્ક્રીન ઉપરથી લીધેલો છે એટલે કદાચ રેઝોલ્યુશન આમથી આમ થાય ઝાંખું દેખાય પણ હું સાથે સાથે શબ્દ બોલું પણ છું કમાન્ડના નામ પણ બોલું છું ટૂલના નામ પણ બોલું છું એટલે તમારે એ નામ ઉપરથી પણ કામ કરવાનું ઇઝી બનશે નથી દેખાતું એટલે નથી પણ હું એવા બાના ના કરશું બરાબર છે જો અહીંયા એક બેક બટન છે છેક ખૂણામાં જો અમારું કર્સર ગોળ ગોળ ફરે છે કદાચ તમને એ ઝાંખું દેખાશે અથવા ના પણ દેખાય કારણ કે એનો કલર ડાર્ક બ્લુ છે એટલે ડાર્ક બ્લુ અને બ્લેક બેકગ્રાઉન્ડ છે એટલે પણ તમે ત્યાં ક્લિક કરશો એટલે બેક જશે તો પાછું આપણું ઓરિજિનલ જે કોડિંગ હતું ત્યાં આવી ગયા છીએ બરાબર છે હવે જો ફરીથી કોયલાની બાજુમાં એક ચિત્ર છે ટ્યુલિપ હવે હું એના પર ક્લિક કરીશ તો મારી નવી બીજી ફાઇલ ખુલી જશે ખ્યાલ આવે છે વિદ્યાર્થીઓ કહેવાનો મતલબ છે કે પેજ એક જ છે અને અલગ અલગ ચિત્ર પર અલગ અલગ બીજા નવા HTMLના પેજની મેં લિંક આપી છે તો આ રીતના આઉટપુટ માટે હવે ફરી હું બેક જતી રહું છું ઓરિજિનલ પેજ આવી ગયું હવે ફરી નેક્સ્ટ બટન પર ક્લિક કરું છું જુઓ NEXT નેક્સ્ટ યલો કલરમાં લખેલું દેખાય છે ત્યાં હું ક્લિક કરું છું કોઈ પણ એક અક્ષર ઉપર તો ફરી પાછી ત્રીજી કોઈક નવી ફાઇલ ખુલી ગઈ આ કોડિંગ આપણે અગાઉના વિડીયોમાં ભણી ગયા હતા ચેપ્ટર 1નો પ્રેક્ટિકલ 1 ખ્યાલ આવે છે વિદ્યાર્થીઓ હવે જો ફરીથી હું બેક જતી રહું તો હવે તમે અહીંયા ખાસ ધ્યાન રાખજો અહીંયા એનો કલર યલોની જગ્યાએ કયો થઈ ગયો રેડ જો યાદ હોય તો વી લિંક અને એચ લિંક આપણે ભણી ગયા વારે વારે તમને એટલા માટે કહું છું કે આ MCQમાં પૂછાય છે વી લિંક અને એચ લિંક ખ્યાલ આવે વિદ્યાર્થીઓ તો આ રીતનો એક આપણે વેબ પેજ તૈયાર કરવાનું છે જેમાં એક કરતાં વધારે ચિત્ર મૂકવાના છે અને દરેક ચિત્ર પર હાઇપરલિંક આપવાની છે ચિત્ર પર બનતી હાઇપરલિંકને હોટસ્પોટ કહેવાય હવે નીચે મેં નેક્સ્ટ બટન એટલે મૂક્યું છે કે તમને ચિત્ર અને લખાણ બંનેના હાઇપરલિંકનો તફાવત ખ્યાલ આવે ચિત્ર પર ક્લિક કરો અને વેબ પેજ ખુલે અન્ય વેબ પેજ એને હોટસ્પોટ કહેવાય પણ લખાણ ઉપર ક્લિક કરો અને નવું વેબ પેજ ખુલે જે તમે લિંક આપ્યો એ પેજ ખુલે જેને હાઇપર ટેક્સ્ટ કહેવાય બરાબર હાઇપર ચિત્ર અને હાઇપર ટેક્સ્ટ હાઇપર ચિત્ર એટલે હોટસ્પોટ લિંક વાળું અને હાઇપર ટેક્સ્ટ એટલે લિંક વાળું લખાણ ખ્યાલ આવે છે હવે આનું કોડિંગ જોઈએ કોડિંગ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે મેં તમને અગાઉના વિડીયોમાં પણ કીધું હતું કે તમારે તમારા કોમ્પ્યુટરમાં જે ફાઇલ સ્વરૂપ ચિત્ર સ્વરૂપ ફાઇલ હોય એને એક જ ફોલ્ડરમાં મૂકવાની કે જ્યાં તમારે આ HTMLની ફાઇલો હોય ધારો કે અહીંયા મારે બધી જ ફાઇલો એફ ડ્રાઈવમાં છે તો એફ ડ્રાઈવમાં જ મેં HTMLની ફાઇલ પણ મૂકી છે અને ચિત્ર સ્વરૂપ ફાઇલ પણ મૂકી છે હવે હું નોટપેડમાં તમને કોડિંગ બતાવું છું આ જ કોડિંગ તમે SCITE સ્કાઈપ પ્રોગ્રામમાં પણ લખવાનું છે સેમ આ જ કોડિંગ બરાબર આજે હું તમને સ્કાઈપ પ્રોગ્રામમાં પણ બતાવીશ પહેલાં નોટપેડમાં જોઈ લઈએ જે દરેકના કોમ્પ્યુટરમાં છે જ નોટપેડમાં આજે આપણે પહેલું જ પ્રેક્ટિકલ જોઈએ છે જે મેં તમને હમણાં બતાવ્યું એ કે બે ચિત્ર અને એના પર લઈ તો અહીંયા જો HTML મારી મુખ્ય ટેગ છે પછી ટાઇટલ ટેગ છે ટાઇટલ ટેગમાં મેં હેડિંગમાં લખ્યું છે પેજ 5 ત્યારબાદ વિદ્યાર્થીઓ આવે છે હાઇપરલિંક હેડ ટેગ હેડિંગ ટેગ પછી બોડી ટેગ ખુલે છે બોડી ટેગમાં આવે છે એ લિંક અને બી લિંક એ લિંક એટલે એક્ટિવ લિંક જો લિંકનો બાય ડિફોલ્ટ કલર બ્લુ અને અંડરલાઈન હોય છે જ્યારે મેં અહીંયા લિંકનો બાય ડિફોલ્ટ કલર કયો કરી દીધો છે રેડ એટલે જ્યારે પણ તમે એક્ટિવ લિંક કરશો એટલે કે ક્લિક કરશો એટલે કલર કયો થઈ જશે રેડ અને બી લિંકમાં આપ્યો છે યલો એટલે એક વખત ક્લિક કર્યા બાદ જ્યારે તમે એ કર્સર ફરીથી એને બટન પર લઈ જશો તો એનો કલર કયો થઈ જશે યલો એટલે એક્ટિવ લિંક અને ડિજિટલ લિંક હવે આ બંને ઇફેક્ટ તમારે બોડી ટેગમાં જ આપવાની એટલે મેં બોડી ટેગની સાથે જ આ કમાન્ડ લખ્યો છે પછી મેં આપ્યું છે BR ટેગ BR એટલે બ્રેક ટેગ ત્યારબાદ વિદ્યાર્થીઓ જો અહીંયા છે HREF એટલે હાઇપર રેફરન્સ હાઇપર રેફરન્સ એ એટલે એન્કર એન્કર હાઇપર રેફરન્સ એટલે એન્કર એટલે જોડાણ
રેફરન્સ એટલે સરનામું. એ એચઆરઈએફ ટેગની મદદથી આપણે એને લિંક આપીશું. લિંક માટે મેં ફાઇલ મૂકી છે ch2ex1.html, એટલે ચેપ્ટર નંબર 2ની એક્સરસાઇઝ નંબર 1.html એ મારા ફાઇલનું નામ છે. તમારે અહીંયા આ એડ્રેસમાં ખાસ ધ્યાન રાખજો, ખાસમાં ખાસ આ ભૂલ બધા કરે છે. જો જે મેં તમને હાઇલાઇટ કરીને બતાવ્યું છે બ્લુ બેકગ્રાઉન્ડમાં, એ જગ્યાએ તમારે તમારા કોમ્પ્યુટરમાં જે ફાઇલ હોય એનું એડ્રેસ લખવાનું છે. તમે જે HTML ફાઇલ બનાવી હોય એનું નામ લખવાનું છે. ધારો કે ફાઇલ 1.html, ધારો કે એક્સરસાઇઝ 1.html, ધારો કે પ્રેક્ટિકલ 1.html. તમે જે નામથી અગાઉ HTMLની ફાઇલો સેવ કરી છે એ નામ અહીંયા આપવાનું. બરાબર, મારી પાસે તો ch2ex1.html ફાઇલ હતી એટલે મેં એ એડ્રેસ લખ્યું છે. તમારે તમારા કોમ્પ્યુટરમાં તમારા ફોલ્ડરમાં જે HTMLની ફાઇલ હોય એનું એડ્રેસ લખવાનું. ખ્યાલ આવશે વિદ્યાર્થીઓ? આગળ વધીએ. ત્યારબાદ આપણી મુખ્ય ટેગ આવે છે. આ એન્કર ટેગમાં મેં HREF કરી દીધું, એડ્રેસ લખી નાખ્યું. હવે મારે લિંકમાં ઇમેજ મૂકવાની છે, ચિત્ર મૂકવાનું છે. બરાબર છે? તો અહીંયા હું લખીશ IMGSRC કોયલા.jpg. હવે કોયલા.jpg એ મારી ફાઇલનું નામ છે જે ચિત્ર સ્વરૂપ ફાઇલ છે. ત્યારબાદ એની હાઇટ અને વિથ મેં આપી દીધી છે. બરાબર, હાઇટ 100, વિથ 100, એચ સ્પેસ અને વી સ્પેસ પણ આપી દીધું છે. એટલે હોરિઝોન્ટલ સ્પેસ અને વર્ટિકલ સ્પેસ, બે ચિત્ર વચ્ચેની જગ્યા એ તમે તમારી રીતે હાઇટ વિથ સ્પેસ તમારી જરૂરિયાત મુજબ તમે એની કિંમત આપી શકો છો. ત્યારબાદ વિદ્યાર્થીઓ અહીંયા આપણે એન્કર ટેગ બંધ કરી છે. એન્કર ટેગ બંધ કરી છે. ફરીથી બીજા ચિત્ર માટે જો ખાસ આ પહેલી એન્કર ટેગ મારી પૂરી થાય છે. શરૂ ક્યાં થાય છે? અહીંયા શરૂ અહીંયા થાય છે અને ત્રણ લાઇન પછી એટલે ઇમેજના બધા એટ્રીબ્યુટ મૂક્યા બાદ અહીંયા પૂરી થાય છે. ખાસ ધ્યાન રાખજો. હવે ફરીથી હું બીજી એન્કર ટેગ ખોલું છું કારણ કે મારે બીજું ચિત્ર મૂકવું છે અને એના પર હાઇપરલિંક આપવાનું છે. તો ફરી મેં લખ્યું AHREF CH2EX2.html. ચાલો વિદ્યાર્થીઓ, એમાં IMGSRC tulip.jpg, એટલે tulip બીજી મારી એક ફાઇલ ચિત્ર સ્વરૂપ ફાઇલનું નામ છે. એની હાઇટ અને વિથ મેં આપી દીધી છે. એમાં પણ એચ સ્પેસ અને વી સ્પેસ ટેગ મેં વાપરી છે. અને ત્યારબાદ એની એન્કર ઇફેક્ટ બંધ કરી છે. બરાબર, અહીંયા એન્કર ઇફેક્ટ શરૂ થાય છે અને એન્ડમાં એન્કર ઇફેક્ટ બંધ થાય છે. આગળ વધીએ. ત્યારબાદ મેં એક BR અને HR ટેગ મૂકી છે. જુઓ, BR અને HR એટલે એક વખત બ્રેક થઈ જશે, બે ચિત્રો આવ્યા પછી એક આડી બ્રેક થઈ જશે અને ફરી એક આડી લાઈન પણ આવશે HR ટેગથી. ત્યારબાદ મેં જો ડાયરેક્ટ વાપર્યું છે AHREF એક્સરસાઇઝ ચેપ્ટર 3 એક્સરસાઇઝ 1.html અને પછી મેં H1 હેડિંગમાં લખ્યું છે નેક્સ્ટ. એટલે નેક્સ્ટ શબ્દ કેવો મોટો આવે છે કારણ કે મેં એને H1 હેડિંગમાં લખ્યો છે. હવે હું નેક્સ્ટ ઉપર ક્લિક કરીશ એટલે મારી ચેપ્ટર 3 EX1.html નામની ફાઇલ ખુલશે. અને ત્યારબાદ મેં એન્કર ટેગ બંધ કર્યું. જો એન્કર ટેગ ત્યારે જ બંધ કરવાનો જ્યારે તમારે બધી જ ઇફેક્ટ અપાઈ જાય. ચિત્ર મૂકવું હોય તો IMGSRC ટેગ વાપરી ચિત્રનું એડ્રેસ લખી દો અને પછી એન્કર ટેગ બંધ કરવાની. જો તમે એન્કર ટેગ તરત જ બંધ કરી દેશો તો હાઇપરલિંકની ઇફેક્ટ મળશે નહીં. હાઇપરલિંકની ઇફેક્ટ મેળવવા માટે આપણે હંમેશા એન્કર ટેગ બધા એટ્રીબ્યુટ આપ્યા પછી જ બંધ કરવાનું. ત્યારબાદ છે બોડી ટેગ અને HTML મેઇન ટેગ મારી ક્લોઝ. ખ્યાલ આવે છે વિદ્યાર્થીઓ? ખાસ ધ્યાન રાખજો. બરાબર, આ રીતે તમારે આખું એક કોડિંગ તૈયાર કરવાનું છે. બરાબર, તમે ચાહો એટલી ફાઇલ, તમે ધારો એટલી ફાઇલ, નાના નાના અહીંયા હાઇટ અને વિથ નાની નાની આપી, ઓછી ઓછી આપી અને તમે બહુ બધા ચિત્ર મૂકી શકો છો અને એના પર હાઇપરલિંક આપી શકો છો. પણ ખાસ ધ્યાન રાખવાનું, હાઇપરલિંકમાં
ये फाइल तमारा फोल्डर में होवी जोईए, चित्र स्वरूप फाइल अने हाइपरलिंक नी फाइल एचटीएमएल स्वरूप फाइल तमारा फोल्डर में होवी जोईए पहले थी। जो ना हो तो तमने भूल बतावशे, केवी भूल बतावशे ए हुं तमने पछी समजावशुं। पहेला आटलो कोडिंग में ख्याल आई गयो, फाइल ने आपणे सेव करीए छीए डॉट एचटीएमएल एक्सटेन्शन आपीने, बधाने खबर छे बराबर। हवे हुं ए स्टेप नथी बतावानी, एचटीएमएल एक्सटेन्शन आप्या बाद आपणे इंटरनेट एक्सप्लोरर में फाइल खोलवानी छे અને ત્યાં રિફ્રેશ બટન આપવાનું છે, જેને શોર્ટકટ કી છે કીબોર્ડમાંથી F5। F5 કરશો એટલે આ રીતનો તમને જવાબ મળશે। તમે જે ચિત્ર સ્વરૂપ ફાઇલ મૂકી હશે એ બે ફોટા અહીંયા દેખાશે, એક આડી લાઇન દેખાશે HR ટેગ અને એક આ રીતે નેક્સ્ટ બટન દેખાશે। હવે આ ત્રણમાંથી કોઈ પણ એક જગ્યા પર ક્લિક કરો તો અલગ અલગ अलग अलग वेब पेज खुल से जमा हेन्ड जेवी साइन आए थे जे हाइपरलिंक नो निर्देश करे। हवे जो विद्यार्थी आपने जो नोटपेड में कोडिंग लख्यू छे, कोडिंग में तमे कोई पण भूल करशो, धारो कि अहींया हूँ लखू छू ट्यूलिप्स एस मैं काढ़ी नाख्यो छू, मारो जे एड्रेस हतुं चित्र स्वरूप फाइल ने एमांथी मैं एस काढ़ी नाख्यो छे अने हवे हूँ इंटरनेट एक्सप्लोरर पर एने खोलू छू। तो जो विद्यार्थी अहीं तमने एक क्रॉस जो चिन्ह बतावे छे, आनो मतलब शुं छे के तमारे चित्र स्वरूप फाइल त्यां मूकेली छे पण एनुं एड्रेस मळतुं नथी, एनुं नाम तमे खोटुं लख्युं छे। तमने इंटरनेट पण क्यारेक आवी निशानी जोवा मळती हशे, मोबाइलमां पण तमे कोई वेबसाइट खोलो ते वेबसाइट खुलवामां वार लागे अथवा तो तमारा मोबाइलमां वेबसाइट सपोर्ट ना करे, तो आ रीतना क्रॉस तमने जोवा मळे छे रेड कलरना नाना नाना। એનો મતલબ છે કે ત્યાં કોઈ ચિત્ર સ્વરૂપ ફાઇલ છે પણ એ ઇમેજ સ્વરૂપ ફાઇલ તમારા મોબાઈલમાં કે તમારા વેબ બ્રાઉઝર પર ખુલતી નથી, કારણ કે એનું એડ્રેસ ખોટું આપ્યું છે, એનું સરનામું તમે ખોટું લખ્યું છે બરાબર। આપણે ફાઇલનું નામ શું હતું વિદ્યાર્થીઓ? ટ્યુલિપ્સ એસ મેં કાઢી નાખ્યું એટલે તરત જ ફાઇલનું નામ બદલાઈ ગયું અને જવાબ આપણને ખોટો મળ્યો। હવે હું ફરીથી સાચું નામ કરી દઉં, ટ્યુલિપ્સ એસ કરી દઉં છું। થોડું ઘણું પણ તમે ચેન્જીસ કરો એટલે તમારે કમ્પલસરી ફાઇલને સેવ કરવાની, ભલે તમે હાઇટ નાની મોટી કરો કંઈ પણ એની ચેન્જીસ હોય એટલે તરત જ ફાઇલ સેવ કરવાની, તો જ એની જે નવી અસર હશે એ ઇન્ટરનેટ એક્સપ્લોરર પર દેખાશે। જો આમાં ટ્યુલિપ્સનો સ્પેલિંગ સુધારી દીધો, એસ મૂકી દીધો, ફાઇલ સેવ કરી અને પાછી ઇન્ટરનેટ એક્સપ્લોરર પર આવી ગઈ છું। હવે હું F5 કરીશ તો જોઈ ગયું ચિત્ર, કારણ કે એને પાક્કું એડ્રેસ સાચું એડ્રેસ મળી ગયું છે। ખ્યાલ આવશે વિદ્યાર્થીઓ? તો આ થયું હોટસ્પોટનું કોડિંગ અને એનું ઉદાહરણ જવાબ ઇન્ટરનેટ એક્સપ્લોરર પર। હવે જો આ જ વસ્તુ તમારે સ્કાઇટમાં લખવાની છે, સ્કાઇટ પ્રોગ્રામમાં, તો સ્કાઇટ પ્રોગ્રામ ડાઉનલોડ કરીને આપણે પહેલાં જ વિડીયોમાં ભણી ગયા, પહેલાં જ ચેપ્ટરમાં, તો જો હું તમને બતાવી દઉં કશું જ એમાં ચેન્જીસ નથી। આ રીતે સ્કાઇટનો આઇકોન હશે, ગોળ વર્તુળ જેવો બ્લેક અને વ્હાઇટ કલરમાં। હવે જો આ સ્કાઇપનો વિન્ડો ખુલી ગયો, તમારી સામે અત્યારે હાલ જે સ્ક્રીન છે એ સ્કાઇપ સોફ્ટવેરની છે, એમાં તમારે નોટપેડમાં તમે જે કોડિંગ લખ્યું હતું ને એ આ રીતનું, એ બધું જ કોડિંગ તમારે સ્કાઇપમાં લખવાનું બરાબર। ત્યારબાદ એક મિનિટ બતાવી દઉં તમને, જો આ રીતે આખું બધું તમારે કોડિંગ લખવાનું છે સ્કાઇપમાં, ખ્યાલ આવે છે? જે નોટપેડમાં લખ્યું એ જ બધું જ કોડિંગ તમારે સ્કાઇપમાં પણ લખવાનું છે। સ્ક્રીન થોડી મોટી કરી આપું એટલે તમને ખ્યાલ આવશે, મેગ્નિફાયર ઓન કરું છું મારા કમ્પ્યુટરમાં। હા જો હવે તમે અહીંયા જોઈ શકશો, દેખાય છે હવે, મેં મેગ્નિફાયર ઓન કર્યો એટલે તમને ઝૂમ સ્ક્રીન દેખાય છે હવે સરસ। જો હવે આ પ્રોગ્રામ છે એમાં છે મારો સ્કાઇપમાં, જો ઉપર પહેલી લાઇનમાં લખીને આવે જ છે સ્કાઇપ એવું બરાબર, તમને દેખાય છે CITE સ્કાઇપ બ્લેક કલરમાં છે અને બ્લેક બેકગ્રાઉન્ડ છે એટલે આછું આછું દેખાશે। હવે આ સ્કાઇપમાં મેં બધું કોડિંગ લખી નાખ્યું છે, હવે એને તમારે શું સુધારો કરવાનો છે? જેમ નોટપેડના કોડિંગના જેવું સ્કાઇપમાં કોડિંગ લખ્યા બાદ લેંગ્વેજ મેનુમાં જવાનું, કયા મેનુમાં? લેંગ્વેજમાં।
સ્કાઇટ અલગ અલગ લેંગ્વેજને સપોર્ટ કરે છે તો આપણે એમાંથી આપણી લેંગ્વેજ સિલેક્ટ કરવાની છે હાઇપર ટેક્સ્ટ. કઈ? હાઇપર ટેક્સ્ટ એટલે HTML. લેંગ્વેજ મેનુમાં જઈને શું સિલેક્ટ કરવાનું? હાઇપર ટેક્સ્ટ. જેવું તમે હાઇપર ટેક્સ્ટ પર ક્લિક કરશો એટલે અહીંયા કલર બદલેલા દેખાશે. જે મુખ્ય ટેક્સ્ટ છે બ્લુ કલરમાં, એના એટ્રીબ્યુટ ગ્રીન કલરમાં, એની વેલ્યુ રેડ કલરમાં, અને તમે જે સાદું લખાણ લખો છે બ્લેક કલરમાં દર્શાવશે. ખાસ ધ્યાન રાખજો. બરોબર, બ્લુ કલરમાં મુખ્ય ટેગ, ધારો કે પી ટેગ એ મુખ્ય ટેગ છે, એલાઇન એનો એટ્રીબ્યુટ છે એટલે એટ્રીબ્યુટ રેડ ગ્રીન કલરમાં આવ્યો, એની કિંમત રેડ રાઇટ છે, એલાઇન ઇઝ ઇક્વલ ટુ રાઇટ સાઇડ, તો એ રેડ કલરમાં આવે છે. પછી ધીસ ઇઝ બેકગ્રાઉન્ડ કલર ટેગ, એ બ્લેક કલરમાં આવે છે કારણ કે એ વપરાશકર્તાએ લખેલી ટેગ છે. ખ્યાલ આવશે. હવે આટલું થઈ ગયું, કોડિંગ લખાઈ ગયું, લેંગ્વેજ મેનુમાં જઈને હાઇપર ટેક્સ સિલેક્ટ કરી લીધું, ફાઇલને સેવ કરી દેવાની, સેવ ફાઇલ મેનુમાં જઈને સેવ. સેવ કરતી વખતે ખાસ તમારું ફોલ્ડર સિલેક્ટ કરો અને અહીંયા ફાઇલનું નામ લખો અને ડોટ HTML તો ખાસ, અને લખ્યા બાદ સેવ બટન પર ક્લિક કરો. બરાબર, આ વસ્તુ તમે નોટપેડમાં પણ કરો જ છો, સેમ એટલું સ્કેચમાં કરવાનું. સ્કેચમાં એક વધારાનું ઉમેરવાનું છે, લેંગ્વેજ મેનુમાં જઈને હાઇપર ટેક્સ્ટ. બરાબર, ખ્યાલ આવશે. સેવ થઈ ગયા બાદ આ વિન્ડોને બંધ કરી દઈએ. હવે આપણે શું કરતા હતા નોટપેડમાં કે આ વિન્ડો મિનિમાઇઝ કરી દેતા હતા નોટપેડનો અને ઇન્ટરનેટ એક્સપ્લોરરમાં ખોલતા હતા. એના બદલે હવે સ્કાઇટમાં શું કરવાનું છે? કોડિંગ થઈ ગયું, લેંગ્વેજમાં જઈને હાઇપર ટેક્સ્ટ સિલેક્ટ થઈ ગયું, ફાઇલ મેનુમાં જઈને સેવ પણ કરી લીધું. ત્યારબાદ તમારે ટૂલ્સ મેનુમાં જઈને ગો બટન પર ક્લિક કરવાની છે. ટૂલ્સ મેનુમાં કયું બટન? ગો બટન. ટૂલ્સ મેનુમાં જેવું તમે ગો બટન પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ સ્કાઇટ સોફ્ટવેર, ઇન્ટરનેટ એક્સપ્લોરર અથવા તમારા જે કમ્પ્યુટરમાં કે મોબાઈલમાં બ્રાઉઝર હશે એમાં જવાબ દેખાડશે ડાયરેક્ટ. તમારે અલગથી બ્રાઉઝર ખોલવાની જરૂર નથી. જો ડાયરેક્ટ મેં ગો પર ક્લિક કર્યું એટલે આ ઇન્ટરનેટ એક્સપ્લોરરમાં મારું આ વેબપેજ ખુલી ગયું. ખ્યાલ આવે છે વિદ્યાર્થીઓ? સેમ સ્કેચમાં બી કોડિંગ લખો, નોટપેડમાં બી કોડિંગ લખો. નોટપેડમાં એટલો ફરક છે કે એને અલગ બ્રાઉઝરમાં ખોલવું પડે છે, જ્યારે સ્કાઇપમાં ટૂલ્સ મેનુમાં જઈને ગો બટન પર ક્લિક કરો એટલે જાતે ખુલી જાય. ખ્યાલ આવશે વિદ્યાર્થીઓ? તો આજે મેં તમને સ્કાઇપમાં અને નોટપેડમાં બેઉમાં પ્રેક્ટિકલ બતાવ્યું હોટસ્પોટનું. હવે એમાં જ આગળ જોઈએ વિદ્યાર્થીઓ, ત્રીજો પ્રેક્ટિકલ બતાવું છું તમને. હવે હું મેગ્નિફાયર બંધ કરી દઉં છું કારણ કે હું તમને નોટપેડમાં કોડિંગ બતાવી રહી છું. જો વિદ્યાર્થીઓ, બીજું એક કોડિંગ આપણી સામે આવે છે, આ છે ઇમેજ મેપ. આપણે ચેપ્ટર 3 નો ટોપિક હતો ઇમેજ મેપ છે, એટલે તો બીજો ટોપિક હતો ઇમેજ મેપ, કે એક જ ચિત્રમાં અલગ અલગ જગ્યાએ ક્લિક કરો ને એટલે અલગ અલગ ફાઇલ ખુલે, એવું મેં તમને સમજાવ્યું હતું. બરોબર છે? તો હવે જો હું પહેલા તમને એનું આઉટપુટ બતાવી દઉં છું, આઉટપુટ પરથી તમને વધારે ખ્યાલ આવી જશે. અત્યારે હાલ મારી પાસે આ ચિત્ર છે, આ મારી પાસે એક ચિત્ર છે જેનું નામ છે લાઇટ હાઉસ. ચિત્રનું નામ શું છે? લાઇટ હાઉસ. આ બધા ચિત્રો મારા કમ્પ્યુટરમાં છે, તમારે તમારા કમ્પ્યુટરમાં જે ચિત્ર એ એડ્રેસ લખવાનું. હવે જો આ ચિત્ર એક જ છે, બરાબર. હવે ચિત્ર ઉપર તમે કોઈ પણ જગ્યાએ કર્સર ફેરવો છો, જો અત્યારે હું કર્સર ઉપરની તરફ ફેરવી રહી છું, બરાબર. હવે કર્સર ધીરે ધીરે નીચેની તરફ હું લાવું છું. હવે થોડુંક બહારની તરફ જો, હવે જ્યાં કર્સર તમે ચિત્રની ઉપર કોઈ જગ્યાએ ફેરવશો ને તો ત્યાં તીરના બદલે એટલે એરો સાઇનના બદલે હાઇપરલિંક સાઇન આવશે, એટલે પેલું હેન્ડ જેવું ચિહ્ન આવશે. હેન્ડ જેવું ચિહ્ન આવશે ત્યાં તમારે ક્લિક કરવાની છે, એટલે હાઇપરલિંક વાળી ફાઇલ ખુલી જશે. બરાબર, હવે જો ત્યાં એક લંબચોરસ ભાગ પણ બની ગયો દેખાય છે, વ્હાઇટ બોર્ડર વાળો, બ્લેક એન્ડ વ્હાઇટ ડોટેડ બોર્ડર છે, તો આ લંબચોરસ ભાગ જે છે એ શું કહેવાશે? ઇમેજ મેપ. ઇમેજ મેપનો આ એરિયા ટેગ છે. તમે આટલો એરિયા નક્કી કર્યો, આટલા એરિયા માટે તમે રેક્ટેંગલ શેપ સિલેક્ટ કર્યો છે, અને આટલા એરિયામાં તમે કોઈ પણ જગ્યાએ ક્લિક કરો તો તમારી HTMLની જે ફાઇલ તમે એડ્રેસમાં આપી છે એ ખુલશે. બરાબર, ચિત્ર એક જ છે, ખાસ ધ્યાન રાખજો. હવે જો વિદ્યાર્થીઓ આ ચિત્રમાં બીજું બતાવું, આ ચિત્રમાં હજુ હું થોડું મુવમેન્ટ આપું છું.
તમને કોઈક જગ્યાએ એરો બતાવશે, કોઈક જગ્યાએ હેન્ડ સાઇન બતાવશે, કોઈક જગ્યાએ એરો બતાવશે. જ્યાં તમને હેન્ડ સાઇન બતાવે ત્યાં તમે ક્લિક કરો એટલે હાઇપરલિંક બની જાય. જો અત્યારે ઉપર રેક્ટેંગલની થોડીક બાજુમાં જ તરત જ હેન્ડ જેવું સાઇન આવે છે ત્યાં હું ક્લિક કરું તો જો ત્યાં સર્કલ બની ગયું અને તરત બીજી ફાઇલ ખુલી ગઈ. કહેવાનો મતલબ છે વિદ્યાર્થીઓ કે એક જ ચિત્રમાં અલગ અલગ શેપમાં અલગ અલગ હાઇપરલિંક તમે આપેલી છે. ચલાવે છે હોટસ્પોટમાં અલગ અલગ ચિત્ર અલગ અલગ હાઇપરલિંક, જ્યારે ઇમેજ મેપમાં ચિત્ર એક જ પણ અલગ અલગ ભાગ માટે અલગ અલગ પેજ, એને કહેવાય ઇમેજ મેપ. હવે આમાં તમારે કોડિંગ ખાસ યાદ રાખવાનું છે ઇમેજ મેપ માટે, થિયરી પ્રેક્ટિકલ માટે. તો હવે એનું કોડિંગ તમને હું બતાવી દઉં. જો વિદ્યાર્થી HTML હેડિંગ પેજ નંબર 4 ટાઇટલમાં લખ્યું, હેડિંગમાં મેં લખ્યું ઇમેજ મેપ કારણ કે આ ઇમેજ મેપનું એક્ઝામ્પલ છે. બોડી ટેગમાં એ લિંક અને બી લિંકનો કલર આપી દીધો રેડ અને ગ્રીન. ત્યારબાદ ઇમેજ સોર્સ lighthouse.jpg. આનાથી શું થશે, આ કોડિંગથી ચિત્ર સ્ક્રીન ઉપર દેખાશે. આટલા કોડિંગથી પેલું જે લાઇટ હાઉસનું ચિત્ર છે ને એ સ્ક્રીન ઉપર આવી જશે, બરાબર. હવે આપણું મેઇન કોડિંગ શરૂ થાય છે. ઇમેજ મેપનું ખાસ ધ્યાન આપો, ચિત્રની હાઈટ આપી દીધી અને વિડ્થ પણ આપી દીધી. ત્યારબાદ છે યુઝ મેપ. હવે અહીંયા તમારે ધ્યાન આપવાનું છે. યુઝ મેપ એટલે શું, કે તમારે આ ચિત્રને ઇમેજ મેપ સાથે જોઈન્ટ કરવું હોય તો તમારે કઈ એટ્રીબ્યુટ વાપરવાની છે. યુઝ મેપ, યુઝ મેપમાં મેં એનું નામ આપી દીધું છે R1. તમે ત્યાં કોઈ બીજું પણ નામ આપી શકો પણ આગળ હેશટેગ મૂકવાની છે #R1, જે ઇમેજ મેપનો નિર્દેશ કરે છે. અને આ શેની સાથે લખવાની છે, ઇમેજ ટેગની સાથે જ. આ યુઝ મેપ એટ્રીબ્યુટ તમારે શેની સાથે લખવાનો છે, ઇમેજ ટેગની સાથે જ. પછી મેં ઇમેજ ટેગ બંધ કરી છે. ફરીથી વિદ્યાર્થીઓ નીચેની લાઈન જુઓ, મેપ નેમ એટલે ઇમેજ મેપ જે છે એના એટ્રીબ્યુટ શરૂ થાય છે. હવે મેપ નેમ ઇઝ ઇક્વલ ટુ મેં લખ્યું છે R1. તો અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, જે યુઝ મેપમાં તમે નામ આપ્યું હતું R1 એ જ નામ તમારે મેપ નેમમાં આપવાનું છે. જો આ બંને નામ અલગ હશે તો ચિત્ર પર હાઇપરલિંક પેલું જે શેપ બનતો તો એ બનશે નહીં, બરાબર. એટલે ઇમેજ ટેગમાં યુઝ મેપ એટ્રીબ્યુટની જે કિંમત આપી હોય, જે નામ લખ્યું હોય, એ જ વસ્તુ અને એ જ નામ તમારે મેપમાં લખવાનું છે. આટલું ખ્યાલ આવ્યો. ત્યારબાદ આગળ એરિયા કોર્ડિનેટ્સ મેં આ થિયરીમાં સમજાવ્યું. એરિયા કોર્ડિનેટ્સ ઇઝ ઇક્વલ ટુ 13, 7, 32, 140. જો ચારે ચાર કિંમતો અલગ અલગ છે, બરાબર. કોર્ડિનેટ્સ એટલે પેલું જે એરિયા મળે છે ને, ડોટ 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 વાળી બોર્ડર બને છે, લાઈન બને છે, બરાબર. તો એને કહેવાય છે એરિયા કોર્ડિનેટ્સ. એ તમે તમારી રીતે વધતું ઓછું મૂકી શકો છો, તમારી સ્ક્રીન ઉપર તમે એને જોઈ શકો છો. હવે આ કોર્ડિનેટ્સ એટલે આ એરિયા મળી જશે તો શેપ કયો બનશે, તો શેપ ઇઝ ઇક્વલ ટુ રેક્ટેંગલ. શેપ ઇઝ ઇક્વલ ટુ રેક્ટેંગલ, રેક્ટેંગલની બોર્ડર બની જશે, રેક્ટેંગલ શેપ બની જશે. અને એ રેક્ટેંગલ શેપ ઉપર તમે ક્લિક કરો તો કઈ ફાઇલ ખુલશે, તો એને તમારે HREFમાં લખવાનું છે. HREF ચેપ્ટર 3ex1.html. ખ્યાલ આવશે વિદ્યાર્થીઓ. થોડુંક તમને આ શબ્દો અઘરા લાગશે, નવા લાગશે, એવું લાગશે કે આ બધું HREF ને ગૂંચવાડા ભર્યું, મેપ ને મેપ પછી ખબર નથી પડતી, પણ ખબર પાડજો જ, ઘરે જ પાડવાની છે, ખાસ યાદ રાખજો. અને પ્રેક્ટિકલ શાંતિથી સમજી વિચારીને કરશો તો આવડશે જ, બરાબર. આગળ જોઈએ. આ વાત થઈ ખાલી આપણે રેક્ટેંગલ માટે. અહીંયા સુધીની જે વાત થઈ એ જે ઊભું રેક્ટેંગલ બને છે એના વિશેની વાત થઈ. હવે મારે એના એ જ ચિત્ર પર વર્તુળ પણ બનાવવાનું છે, પેલું જે નાનું સર્કલ બનતું હતું એ. તો એના માટેનું કોડિંગ આપણે જોઈ લઈએ. ફરીથી એરિયા કોર્ડિનેટ્સ 45 અને 5, બરાબર. 40 એટલે x અને y અક્ષથી અંતર,
5 એટલે એનો વ્યાસ અને બીજો 5 એટલે એની ત્રિજ્યા બરાબર રેડિયસ ખ્યાલ આવશે એ એ માપનું સર્કલ બનશે આ તમે કિંમત જેટલી વધારે આપશો તો સર્કલ એટલું મોટું બનશે હવે શેપ મેં કયો આપી દીધો સર્કલ હવે આ સર્કલ શેપ ઉપર હું ક્લિક કરું તો કઈ ફાઇલ ખુલવી જોઈએ ફરીથી અને મેં HREF માં લખી દીધું છે .html એક્સટેન્શન વાળી ફાઇલ પછી મુખ્ય મેપ ટેગ બંધ કર્યો છે બોડી ટેગ બંધ કર્યો છે અને HTML ટેગ બંધ કર્યો છે ખ્યાલ આવશે તમારી બુકમાં પણ એક્ઝામ્પલ આપેલું છે આખું રોડ મેપનું પણ આપણે એટલું મોટું એક્ઝામ્પલ નથી લેતા આપણે નાનું એક એક્ઝામ્પલ લઈએ છીએ જેમાં એક લાઇટ હાઉસ નામનું ચિત્ર મૂકી દીધું ચિત્ર મૂકવાનું તો બધાને ભાવશે જ આ ચિત્ર ઉપર આપણે એરિયા નક્કી કર્યો કોઓર્ડિનેટ્સ નક્કી કર્યા કોઓર્ડિનેટ્સ ને દર્શાવવા માટે આપણે શેપ ટેગ આપ્યું એ શેપની અંદર તમે ક્લિક કરો તો હાઇપરલિંક વાળું પેજ ખુલે તો આપણે એનું એડ્રેસ પણ HREF ટેગમાં આપી દીધું ખ્યાલ આવશે વિદ્યાર્થીઓ આ થિયોરી અને પ્રેક્ટિકલ બંને માટે અગત્યનું છે પ્રેક્ટિકલના સ્ટેપ તમે નોંધી જ લીધા હશે બરાબર ખાસ નોંધી લેજો એક વખત તમારી સ્ક્રીન સામે રાખું છું હવે જો આ જ વસ્તુ તમારે સ્કેટમાં પણ લખવાની લેંગ્વેજમાં જઈને હાઇપરટેક્સ સિલેક્ટ કરવાનું અને ટૂલ્સમાં જઈને ગો પર ક્લિક કરશો એટલે આ જ વસ્તુ તમને જોવા મળશે ચાલ આવશે વિદ્યાર્થીઓ બરાબર ફરી એક વખત તમારી સામે આનું પ્રેક્ટિકલ રાખું છું એક મિનિટ માટે ફટાફટ લખી નાખજો જો અધૂરું રહી જાય તો HTML ટાઇટલ હેડ ટેગ બોડી ટેગ વારે ઘડીએ તમને એક જ વસ્તુ યાદ કરાવું છું કે અહીંયા મેં જે જેપીજી એટલે ચિત્ર સ્વરૂપ ફાઇલ લખ્યું છે તમારા કોમ્પ્યુટરમાં હોય એ જરૂરી નથી તમારા કોમ્પ્યુટરમાં બીજા પણ ચિત્ર હશે તો તમારે એનું નામ લખવાનું જે તમારી પાસે હોય એનું નામ લખેલી છે અહીંયા સુધી આગળ લેજો સ્ક્રીન લાઇટ હાઉસ પછી હાઈટ વિથ યુઝ મેપ આ કોડિંગ પ્રેક્ટિકલ વાળા વિભાગમાં નોટબુકમાં લખવાનું છે પાછળથી અને વર્કશીટમાં મેં કોડિંગ પણ પૂછ્યા છે એટલે તમારે બાને પ્રેક્ટિસ પણ થઈ જાય કારણ કે બોર્ડની પ્રેક્ટિકલ એક્ઝામ પણ આપવાની છે ને થિયોરી એક્ઝામ પણ આપવાની છે હજુ તો ન્યૂઝમાં આવે છે કે ભાઈ સિલેબસ ઓછો થશે વધતો થશે એનાથી તમારે કોઈ વિચારણા રાખવા નથી એવું ના બે માની બેસતા કે ભાઈ પરીક્ષા નહીં લેવાય નામ થશે ને તેમ થશે ને એવું કશું જ થવા નથી આ વખતે ખાસ ધ્યાન રાખો આપણે કન્ટિન્યુઅસ ક્લાસરૂમમાં ભણીએ જ છીએ એવી જ રીતે ભણવાનું છે આગળ વધીએ એક કોઓર્ડિનેટ્સ પતી ગયું રેક્ટેંગલ વાળું હવે સર્કલ વાળું શરૂ કરું છું એનું કોડિંગ છે અને છેલ્લે મેપ ટેગ ક્લોઝ બોડી ટેગ ક્લોઝ અને HTML ટેગ ક્લોઝ બરાબર ખ્યાલ આવશે વિદ્યાર્થીઓ બંને પ્રેક્ટિકલ ચેપ્ટર નંબર 3માં અહીંયા આપણે પ્રેક્ટિકલ પૂરા થાય છે આપણે બે પ્રેક્ટિકલ જોયા મુખ્ય 3 ટોપિક જોયા ઇમેજ ટેગ અને એના અલગ અલગ એટ્રીબ્યુટ એ પહેલો પ્રેક્ટિકલ હતો બીજા પ્રેક્ટિકલમાં આપણે ઇમેજ મેપ અને હોટસ્પોટનું ઉદાહરણ જોયું આ બંને પ્રેક્ટિકલ ચેપ્ટર નંબર 3ના હતા અહીંયા ચેપ્ટર નંબર 3નું પ્રેક્ટિકલ અને થિયરી બંને સંપૂર્ણ થાય છે તમારે MCQ ખાસ તૈયાર કરવાના છે પ્રેક્ટિકલનું કોડિંગ તૈયાર કરવાનું છે હવે પછીના લેક્ચરમાં આપણે ચેપ્ટર નંબર 4ની શરૂઆત કરવાની છે બરાબર છે તો ત્યાં સુધી તમારે ચેપ્ટર નંબર 3 થિયોરી પ્રેક્ટિકલ બંને માટે તૈયાર કરી દેવાનું છે ચાલો સુ વિદ્યાર્થીઓ બરાબર અહીંયા સુધી આજનો વિડીયો રાખીએ છીએ બંને પ્રેક્ટિકલના કોડિંગ લખી લેજો સ્ક્રીન ઉપરથી જોઈને કોઈ ભૂલ કર્યા વગર